हेलो स्टूडेंट्स, जे नेक्स्ट चैप्टर है नाम है सिंथेसिस ऑफ ड्रग्स डाइस एंड स्वीटनिंग एजेंट्स। एट के आ चेप्टर अंदर आप त्रे कम्पाउंड है जेमा ड्रग्स आए डाइस आए एंड स्वीटनिंग एजेंट आए तो त्र प्रकार अलग कम्पाउंड है यो स्टडी करशू। आप अंदर सींथेसिश आने एनी एप्लिकेशन एट कई जगह यूज थे ये आंदर आशे बराबर। तो आप पे स्टार्ट करिए सिंथेसिस एंड एप्लिकेशन ऑफ ड्रग्स। हमें ड्रग्स जो है बराबर एनी सींथेसिश आवशे। तो पहला जो है एम पेली सींथेसिस ने जो ड्रग है बराबर एनु नाम है इबुप्रोफिन। आईयूपीएससी नाम पण आपेलू है, आईयूपीएससी नाम आ प्रमाणे था से 2-methyl-4-2" मिथाइल प्रोपाइल फिनाइल ब्रेकेट ओवर इथेनोइक एसिड। आ एनु आईयूपीएससी नेम है। पेली जो ड्रग है एनु नाम है इबुप्रोफिन। हवे जे इबुप्रोफिन है बराबर ए ड्रगन नाम आपेलू है। हवे एनी सींथेसिस जोईए तो सींथेसिस अंदर पहला लेवामां आवे छे आइसोब्यूटीन। आइसोब्यूटीन की प्रक्रिया करवामां आवे छे विथ बेन्जीन। हवे के आइसोब्यूटीन की प्रक्रिया कोनी साथे करवामां आवे छे? बेन्जीन साथे। रिएक्ट इन द प्रेजेंस ऑफ ऑफ सोडियम पोटेशियम यू टेक्निक टू ऑब्टेन आइसोब्यूटाइल बेन्जीन। हमें एक वर्ड आपेलो जो मैं समझेलो यूटेक्टिक मीनिंग शो थे तरण फेज भेगा थे ने ए रिएक्शन ने यूटेक कहमें एट के यूटेक्टिक रिएक्शन कहवाये। यूटेक एट तरण फेज भेगा थवा। तरण फेज एट सॉलिड लिक्विड ने गैस। आ तरण फेज भेगा थे ए रिएक्शन ने कहमें यूटेक्टिक रिएक्शन बराबर। पेलू है आइसोब्यूटेन। आइसोब्यूटेन प्रक्रिया करें प्रेजेंस ऑफ बेन्जीन। बेन्जीन और सोडियम पोटेशियम जो है बराबर ए सॉलिड में हो बेन्जीन लिक्विड में हो आइसोब्यूटीन के हो गैस में हो तरह अलग अलग फेज भेगा थे। जयरे तरह अलग अलग फेज भेगा थे ए रिएक्शन ने कहमें यूटेक्टिक रिएक्शन बराबर। हमें नेक्स्ट स्टेप जो है तो जो नेक्स्ट स्टेपनी अंदर पहला फर्स्ट स्टेप में शू थे तो जो अँ जे आइसोब्यूटीन है ये जोड़ाई जाए। आइसोब्यूटीन जोड़ाए जाए बराबर। हवे ए जोड़ा पाछळनो रीजन ये कि आ कार्बन है आ बेन्जीन रिंग साथ बॉन्ड बनावे आनो हाइड्रोजन है आ कार्बन पर ट्रांसफर थे बराबर। एट हाइड्रोजन है विस्थापन अँ पाई बॉन्ड द्वारा थाय कार्बन जो है CH2 वाड़ो कार्बन ये आ कार्बन साथ जोड़ाए बराबर। तो आ रीतना तमने आइसोब्यूटाइल बेन्जीन मळशे। नेक्स्ट जो आए ये एसिटिलेशन। तो यू एसिटिलेशन करशू इन द प्रेजेंस ऑफ एसिटाइल क्लोराइड और एनहाइड्रस AlCl3 एट के एल्युमिनियम ट्राइक्लोराइड वड़े आप एसिटिलेशन करशू तो आपने आ प्रकार कम्पाउंड मळशे जेनुं नाम छे 4-isobutyl acetophenone बराबर। एना पछी नेक्स्ट जे रिएक्शन आए छे ए छे हाइड्रोजन साइनाइड साथेनी प्रक्रिया। हाइड्रोजन साइनाइड एटले HCN बराबर। हाइड्रोजन साइनाइड साथ प्रक्रिया करावता पेला तमने ख्याल होवो जोईए कि हाइड्रोजन साइनाइड में हाइड्रोजन पर पॉजिटिव चार्ज आए साइनाइड पर नेगेटिव चार्ज आए बराबर। हवे हाइड्रोजन पर पॉजिटिव चार्ज है साइनाइड पर नेगेटिव चार्ज है तो आधार आप कही सकिए तो जो कार्बोनिल अँ आप है आपने बराबर राइट साइड। हवे कार्बोनिल में कार्बन पर धन वीजभार है ऑक्सिजन पर ऋण वीजभार बराबर। हवे एमां जो तो आ साइनाइड कोनी उपर एटेक करशे? कार्बन उपर एटेक करशे अने ऑक्सिजन उपर कोण आवशे? हाइड्रोजन आवशे बराबर। तो हवे तमे समझी शको कि ज्यारे पण आ प्रकारनी प्रक्रिया आवे ने तो एमां हमेशा शुं करवानुं छे? ऑक्सिजन पासे हाइड्रोजन जवा देवानुं अने कार्बन उपर CN लगावी देवानुं बराबर। नेक्स्ट स्टेप आवे छे ए नेक्स्ट स्टेप सौ सीम्पल छे। HIP एटले हाइड्रोजन आयनिक साथे प्रक्रिया करावी हाइड्रोआयनिक एसिड साथे प्रक्रिया करावी इन द प्रेजेंस ऑफ फॉस्फरस। सेकंड स्टेप में लीधेलू है हाइड्रोलिसिस। हवे पहला स्टेप में शू थशे तो जो HIP साथ आपणे प्रक्रिया करावी ने तो HIP नुं काम शू होय छे कि HIP छे ने ए रिडक्शन करी नाखे। शू करी नाखे? रिडक्शन करी नाखे। एटले रिडक्शन थवाथी शू थशे कि जे आ OH ग्रुप छे ने OH ग्रुप ए अहींथी दूर थई जशे बराबर अने अहीं CH2 आवी जशे। CH2 आवशे कोईपण रिएक्शन में जो हाइड्रोआयोडिक एसिड वापरवामां आवे तो ये कार्बन साथेना OH ग्रुप ने छे रिप्लेस करशे कोना वडे? हाइड्रोजन वडे। ऑक्सिजन छे दूर थई जशे
હવે બીજું હાઇડ્રોલિસિસ સ્ટેપ છે એ શું કરશે? સેકન્ડ જે હાઇડ્રોલિસિસ સ્ટેપ છે બરોબર આ રિએક્શનની અંદર, એ હાઇડ્રોલિસિસ સ્ટેપ સાયનાઇડમાંથી કાર્બોઝલિક એસિડ બનાવશે. શું બનાવશે? સાયનાઇડમાંથી કાર્બોઝલિક એસિડ બનાવશે. પણ કઈ રીતના બનશે? તો યાદ રાખજો, સાયનાઇડ છે ને એ સાયનાઇડનું હાઇડ્રોલિસિસ કરો તો એમાંથી એમાઇડ મળે આપણે, બરોબર. અને એમાઇડનું હાઇડ્રોલિસિસ કરો તો એમાંથી આપણે મળશે કાર્બોઝલિક એસિડ, બરોબર. તો આમાં કાર્બોઝલિક એસિડ આપણે મળે છે. તમે જોઈ શકો છો આ કાર્બોઝલિક એસિડ ક્યાંથી આવ્યો છે, સીએનમાંથી આવ્યો છે, બરોબર. તો આમાં બે રિએજન્ટ લીધા છે, બંનેનું કામ અલગ છે. પહેલા સ્ટેપમાં રિડક્શન કર્યું, બીજા સ્ટેપમાં હાઇડ્રોલિસિસ કર્યું. હવે આ જે આપણે જે પ્રક્રિયા કરાવી એના આધારે આપણે શું બનાવ્યું? ઇબુપ્રોફેન બનાવ્યું, બરોબર. આ એક મેથડ હતી. બીજી મેથડ દ્વારા પણ ઇબુપ્રોફેન બનાવી શકાય, અને ઇબુપ્રોફેનનું સ્ટ્રક્ચર છે, બરોબર. નેક્સ્ટ જોઈએ તો નેક્સ્ટમાં તમે ખ્યાલ આવશે કે આઇસોબ્યુટીનની પ્રક્રિયા બેન્ઝીન સાથે કોમન જ છે, આગળની જેમ જ, બરોબર. પણ આમાં સેકન્ડ સ્ટેપમાં જુઓ, તમે સેકન્ડ સ્ટેપમાં અહીંયા છે ને એસિટિલેશન નથી કરાવેલું, એની જગ્યાએ ફોર્માલ્ડિહાઇડ અને એચસીએલનો ઉપયોગ કર્યો. ફોર્માલ્ડિહાઇડ અને એચસીએલની મદદ વડે તમે મિથાઇલ ક્લોરાઇડ છે બનાવી શકો, એટલે કે CH2Cl ને તમે બેન્ઝીન રિંગ સાથે જોડી શકો. નેક્સ્ટ સ્ટેપમાં સોડિયમ સાયનાઇડ પ્રક્રિયા કરાવી. સોડિયમ સાયનાઇડ શું કરશે? તો જે CN છે ને, બરોબર, અહીંયા CN આપેલો છે, જોડાઈ જશે. કઈ રીતના જોડાશે? તો જો અહીંથી CL દૂર થશે, બરોબર. તમે જોઈ શકો CH2Cl વાળો જે ક્લોરિન છે, બરોબર, એ દૂર થાય છે, અહીંથી દૂર થશે અને અહીંયા CN આવી જશે, અને બાય પ્રોડક્ટ તરીકે શું મળશે? એને CL મળશે તમને, બરોબર. અને નેક્સ્ટ સ્ટેપમાં તમને આ પ્રોડક્ટ જે મળે છે એની પ્રક્રિયા તમે સોડામાઇડ અને મિથાઇલ હાઇડ્રેટ સાથે કરાવો. બસ સોડામાઇડ અને મિથાઇલ હાઇડ્રેટ શા માટે લીધું છે સમજો. જો સોડામાઇડ અને મિથાઇલ હાઇડ્રેટ છે ને એ શું કરશે? સોડામાઇડ જે છે ને, બરોબર, એ બેઝ છે. તો બેઝનું કામ હોય એસિડિક હાઇડ્રોજન લેવાનું. હવે આમાં એસિડિક હાઇડ્રોજન આ છે, જો CH2 વાળો જે હાઇડ્રોજન છે ને એસિડિક છે, તો CH2 વાળો હાઇડ્રોજન એક દૂર થશે અને એ નેગેટિવ ચાર્જ આવશે. અહીં ક્યાં આવશે? નેગેટિવ ચાર્જ આવશે, અને CH2ની જગ્યાએ CH1 થઈ જશે. આ નેગેટિવ ચાર્જ મિથાઇલ હાઇડ્રેટના કાર્બન ઉપર એટેક કરશે, તો અહીંથી આ રિમૂવ થશે. જો આ બધી વસ્તુ છે ને રિએક્શન મિકેનિઝમ પર ડિપેન્ડ કરે, પણ આપણે ડીપમાં એટલા માટે સમજીએ છીએ કે આપણે યાદ રહી જાય, બરોબર. હવે CH2CN જે છે, બરોબર, એમાં CH2નો હાઇડ્રોજન દૂર કરે એટલે અહીંયા નેગેટિવ ચાર્જ આવે, અને નેગેટિવ ચાર્જ આવે છે એટલે મિથાઇલ હાઇડ્રેટ છે ને અહીંયા એટેક કરશે, બરોબર. એટલે CH3I છે એ અહીંયા એટેક કરે છે. નેક્સ્ટ સ્ટેપમાં એનિઓન સાથે પ્રક્રિયા કરાવવામાં આવે છે ઇન ધ પ્રેઝન્સ ઓફ HCl, અને લાસ્ટમાં બને છે ઇબુપ્રોફેન. તો છેલ્લા સ્ટેપમાં તો આગળની જેમ જ હાઇડ્રોલિસિસ છે, CN માંથી શું બનાવવાનું છે? COOH બને છે. તો આ જે બે મેથડ છે, બે મેથડ વડે આપણે ઇબુપ્રોફિન છે બનાવી શકીએ છીએ. અને ઇબુપ્રોફિન છે કયા પ્રકારની ડ્રગ છે તો એ પણ જોઈએ. એનો યુઝિસ ઇબુફ્રોમી એઝ યુઝ એઝ અ એન્ટી ઇન્ફ્લેમેટરી એન્ડ એન્ટી હિમ્યુટિક ડ્રગ. હવે એન્ટી ઇન્ફ્લેમેટરી ડ્રગ એટલે શું સમજો? એન્ટી ઇન્ફ્લેમેટરી ડ્રગ એટલે કે જેનો ઉપયોગ કોઈ જગ્યાએ સોજો થઈ ગયો હોય, બરોબર, લાગ્યું હોય અને ઘા લાગવાથી સોજો થઈ જાય, ઇન્ફ્લેમેશન આવે, ઇન્ફ્લેમેશન એટલે સોજો, બરોબર, તો એને ઘટાડવા માટે, એને દૂર કરવા માટે આ ડ્રગનો ઉપયોગ થાય છે, બરોબર. નેક્સ્ટ જે એપ્લિકેશન છે એમાં એક છે, આપણે ઓલરેડી જોયું એન્ટી ઇન્ફ્લેમેટરી, અને નેક્સ્ટ જે છે એ છે એન્ટી હ્યુમેટિક. હવે એન્ટી હ્યુમેટિક એટલે એવી પ્રકારની ડ્રગ કે જેનો ઉપયોગ સાંધાનો દુખાવો થતો હોય તો એના માટે વાપરવામાં આવે છે, બરોબર. તો ઇબુપ્રોફિન છે એનો મોસ્ટલી બે રીતે યુઝ કરવામાં આવે છે. એક છે એન્ટી ઇન્ફ્લેમેટરી, એટલે કે જો કોઈ જગ્યાએ સોજો આવી ગયો હોય તો સોજોને ઘટાડવા માટે, અને બીજું જે છે એ છે એન્ટી હ્યુમેટિક, કે જે ડ્રગનો ઉપયોગ કોઈ પણ સાંધાનો દુખાવો થતો હોય હાથનો કે પગનો તો એના માટે લેવામાં આવે છે, બરાબર. અને આ ડ્રગનું સ્ટ્રક્ચર છે એ પણ યાદ રાખજો, કે ડ્રગના સ્ટ્રક્ચરમાં આપણે કોમન નેમ પણ આપેલું છે ને, IPSC નેમ પણ ઘણી બધી વખત પૂછે છે, બરાબર. આ ઇબુપ્રોફિનનું સ્ટ્રક્ચર છે, તમે આ સ્ટ્રક્ચર આવી રીતના યાદ રાખજો. ઇબુ એટલે આઇસોબ્યુટાઇલ, બરાબર, એમાં આઇસોબ્યુટાઇલમાંથી IBU લીધેલું છે, બરાબર. IBU એટલે આઇસોબ્યુટાઇલ. આઇસોબ્યુટાઇલ ગ્રુપ એટલે કયું ગ્રુપ? કે જે ગ્રુપ છે એ સાઈડમાં આપેલું છે, લેફ્ટ સાઈડ, એ આઇસોબ્યુટાઇલ ગ્રુપ છે. આઇસોબ્યુટાઇલ
પ્રોફિન, પ્રો એટલે પ્રોપર, આઈસો બ્યુટાઇલ પ્રોપાઇલ છે બરોબર, મિથેન એટલે પ્રોપેન, ત્રણ કાર્બન એક જ સાઈડમાં જોડેલા છે. પ્રોફિન, ફિન એટલે ફિનાઇલ, એટલે એ સાથે ફિનાઇલ રિંગ પણ છે. તો આવી રીતના યાદ રાખી લીધો કે આઈસો બ્યુટાઇલ આવે ને એટલે 1, 2, 3 અને 4 કાર્બન થશે, ફિન આવે ને એટલે આ ફિનાઇલ રિંગ, અને પ્રો આવે ને એટલે આ પ્રોપાઇલ ગ્રુપ, બરોબર, એસિડિક એસિડવાળું ગ્રુપને પ્રોપાઇલ સમજી લેજો. તો આવી રીતના ત્રણ જે ભાગ ભેગા થાય એને કોમન નેમ બનાવ્યું છે ઇબુ પ્રોફિન, બરોબર. આજે આપણે અહીં સુધી રાખીએ છીએ, નેક્સ્ટ લેક્ચરમાં આપણે નેક્સ્ટ ડ્રગ વિશેનો અભ્યાસ કરશું. થેન્ક યુ.